ઓમ શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 17 શ્રદ્ધાત્રય વિભાગ યોગ। અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ, જેઓ શાસ્ત્ર વિધિ છોડીને માત્ર શ્રદ્ધાયુક્ત થઈને પૂજન વગેરે કરે છે તેઓની નિષ્ઠા કેવી ગણાય? સત્વગુણી, રજોગુણી કે તમોગુણી? ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મનુષ્યને સ્વભાવથી સાત્વિકી, રાજસી અને તામસી એમ 3 પ્રકારની શ્રદ્ધા હોય છે। તે તું મારી પાસેથી સાંભળ। હે ભારત, બધા મનુષ્યોની શ્રદ્ધા તેમના અંતઃકરણની શુદ્ધિ અનુસાર હોય છે। દરેક મનુષ્ય શ્રદ્ધામય છે અને જેવી જેની શ્રદ્ધા હોય તેવું તે હોય છે। સાત્વિક મનુષ્યો દેવોને પૂજે છે, રાજસી મનુષ્યો યક્ષો અને રાક્ષસોને પૂજે છે તથા બીજા તામસી લોકો ભૂત પ્રેત વગેરેને પૂજે છે। દંભ અને અહંકાર વાળા મનુષ્યો કામનાઓ અને આસક્તિના બળથી પ્રેરાઈને કેવળ મૂઢતાપૂર્વક શાસ્ત્રે ન કહ્યું હોય તેવું ઘોર તપ કરે છે। અને શરીરમાં રહેલા પંચ મહાભૂતોને તથા અંતર્યામી એવા મને પણ કષ્ટ આપે છે તેવા અજ્ઞાનીઓને તું આસુરી નિશ્ચયો વાળા જાણ। વળી આહાર પણ સૌને 3 પ્રકારનો પ્રિય હોય છે, તેમજ યજ્ઞ, તપ અને દાન પણ 3 પ્રકારના હોય છે। તેમનો આ ભેદ તું સાંભળ। આયુષ્ય, સાત્વિકતા, બળ, આરોગ્ય, સુખ અને રુચિ વધારનારા રસયુક્ત, સ્નિગ્ધ, પૌષ્ટિક અને મનને ગમે એવા આહાર સાત્વિક મનુષ્યોને પ્રિય હોય છે। કડવા, ખાટા, અતિ ઉષ્ણ, તીખા, લુખા, દાહ કરનારા આહારો રાજસી મનુષ્યોને પ્રિય હોય છે અને તે દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે। એક પ્રહર વખત સુધી પડી રહેલું, ઉતરી ગયેલું, દુર્ગંધયુક્ત, વાસી, એઠું અને અપવિત્ર ભોજન તામસી મનુષ્યોને પ્રિય હોય છે। કેવળ પરમાત્માને પ્રસન્ન કરવા જે લોકો ફળની આકાંક્ષા રાખ્યા વગર પણ મારે યજ્ઞ કરવો જોઈએ એ મનથી પોતાનું કર્તવ્ય સમજીને જે વિધિપૂર્વક યજ્ઞ કરે છે તે સાત્વિક છે। પણ હે ભરત શ્રેષ્ઠ, સ્વાર્થવશ અને ફળને લક્ષ્યમાં રાખીને તેમજ દંભથી ખોટો દેખાડો કરવા માટે જે યજ્ઞ કરે છે તેને તું રાજસ જાણ। અને શાસ્ત્ર વિધિ રહિત, અન્નદાન રહિત, મંત્રો રહિત, દક્ષિણા રહિત અને શ્રદ્ધા વગર કરાતા યજ્ઞને તામસ કહે છે। દેવ, બ્રાહ્મણ, ગુરુ અને વિદ્વાનોનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા એ શારીરિક તપ કહેવાય છે। કોઈને ઉદ્વેગ ન કરનારી, સત્ય, પ્રિય અને હિતકારી વાણી બોલવી તથા વેદ શાસ્ત્રોનો અભ્યાસ અને પરમાત્માનું નિત્ય સ્મરણ એ વાણીનું તપ કહેવાય છે। મનની પ્રસન્નતા, સૌમ્ય ભાવ, મૌન, આત્મસંયમ અને ભાવનાની શુદ્ધિ એ મનનું તપ કહેવાય છે। ફળની ઈચ્છા વિનાના પરમાત્મા પરાયણ મનુષ્યોએ ઉત્તમ શ્રદ્ધાથી આચરેલા એ 3 પ્રકારના તપને સાત્વિક કહે છે। સત્કાર મેળવવા માટે, માન પામવા માટે અથવા પૂજાવાની ઈચ્છાથી દંભપૂર્વક જે તપ કરાય છે તે સ્થિર તથા નાશવંત ફળ આપનાર તપને રાજસ કહ્યું છે। જે તપ મૂઢતાપૂર્વક હઠથી મન, વાણી અને શરીરને પીડા આપીને બીજાનું અનિષ્ટ કરવાના હેતુથી કરાય છે તેને તામસ તપ કહેલું છે। દાન દેવું એ કર્તવ્ય છે એવી બુદ્ધિથી, પ્રસન્ન ચિત્તથી, કોઈ પણ ફળની ઈચ્છા રાખ્યા વગર, બદલાની આશા વિના, યોગ્ય સ્થળે, યોગ્ય સમયે, યોગ્ય વ્યક્તિને જે અપાય છે તેને સાત્વિક દાન કહેલું છે। પરંતુ બદલો મળવા માટે, લાભ, યશ, કામના પૂર્તિ અથવા ફળની આશાથી કચવાતા મને જે દાન આપવામાં આવે છે તેને રાજસ દાન કહ્યું છે।
જે દાન આદર સત્કાર વગર તિરસ્કાર પૂર્વક ધમકાવીને અને અયોગ્ય દેશકાળમાં કુપાત્રને આપવામાં આવે છે તેને તામસ દાન કહેલું છે. ઓમ તત્સત. આ 3 શબ્દો બ્રહ્મના વાચક છે. તેનાથી પૂર્વે બ્રાહ્મણો, વેદો અને યજ્ઞો નિર્મિત થયા છે. માટે બ્રહ્મને જપનારાઓ ઓમ એવો ઉચ્ચાર કરીને જ યજ્ઞ, દાન, તપ વગેરે શાસ્ત્ર વિહિત ક્રિયાઓમાં પ્રવૃત્ત થાય છે. તત એટલે સર્વ કાંઈ છે તે પરબ્રહ્મ જ છે એવી ધારણા પૂર્વક તત્નો ઉચ્ચાર કરીને ફળની આકાંક્ષા રાખ્યા વિના મુમુક્ષુઓ કેવળ મોક્ષ માટે યજ્ઞ, દાન ને તપ વગેરે કરે છે. સત આ પરમાત્માનું નામ સદભાવમાં અને શુદ્ધ ભાવમાં વપરાય છે તથા હે પાર્થ, કલ્યાણકારક કર્મો માટે પણ સત શબ્દનો પ્રયોગ થાય છે. યજ્ઞ, તપ અને દાનમાં દ્રઢ રહેવું એ પણ સત કહેવાય છે. અને ઈશ્વર પ્રત્યર્થે જે કર્મ કરવામાં આવે અથવા તો પરમાત્માને અર્પણ કરવામાં આવે તો તે પણ સત કહેવાય છે. હે પાર્થ, અશ્રદ્ધાથી યજ્ઞ, દાન, તપ કે જે કાંઈ કરવામાં આવે છે તે અસત કહેવાય છે. તે અહીં કે પરલોકમાં કલ્યાણકારક થતું નથી. ઓમ